विद्यार्थी मित्रों, आज आप एक सरस मजा वीडियो निहाड़ू है जे आप विषय है सामान्य ज्ञान एट्ले कि जीके बराबर है। ये जीके अंदर टॉपिक नाम है भारत में सौथी मोटू शू है बराबर है। तो अपना भारत देश की अंदर अलग अलग क्षेत्रों की अंदर सौथी मोटू स्थल के कोई एरिया विस्तार ये अपना भारत की अंदर सौथी मोटो कयो छे। जुदा जुदा क्षेत्रों की अंदर भारत में सौथी मोटू शू आवेलू छे ए विषय एक माहिती आज आप अभ्यास करवानो छे। सामान्य ज्ञान की आप बात करिए तो सामान्य ज्ञान अपनी अंदर होवू जोईए। आपने अपने गुजरात राज्य अपने भारत देश अने दुनिया एनी समग्र माहिती आपने खबर होवी जोईए। एटला माटे आ वीडियो आपणे बनाववामां आवी रह्यो छे। एटले भणवानी साथे साथे पुस्तकीय ज्ञाननी साथे साथे आपणे आ सामान्य ज्ञान पण आपणे मेळवानो प्रयत्न करवानो छे। तो विद्यार्थी मित्रों, आजे आपणे एवो एक सरस मजानो टॉपिक जेनुं नाम छे भारतमां सौथी मोटुं शुं छे ए विषयक माहितीनो आजे आपणे अभ्यास करवानो छे। चलो तो आपणे वीडियोनी शरूआत करीशुं। तो शरूआत करी आपणे पहेलुं आवेलुं छे के सौथी मोटुं शुं छे अने एनो अहीं आपणे नाम लखवानुं छे बराबर छे। तो शरूआत पहेलो प्रश्न छे के भारतनी अंदर सौथी मोटुं राज्य वस्तीनी दृष्टिए कयुं छे। भारतनी अंदर सौथी मोटुं राज्य ए वस्तीनी दृष्टिए कयुं छे। तो क्यों राज्य आवशे? उत्तर प्रदेश बराबर छे। तो उत्तर प्रदेश की अंदर आपने सौथी वधारे वस्ती जोवा मळे छे। तो अहीं आपणे नाम लखवानुं छे उत्तर प्रदेश एटले भारतनी अंदर सौथी मोटुं राज्य शेनी दृष्टि वस्तीनी दृष्टि सौथी वधारे वस्ती जो कोई राज्य में हो तो राज्य क्यों छे? उत्तर प्रदेश बराबर छे। त्यारबाद बीजू छे कि भारत की अंदर आवेलू सौथी मोटू राज्य जेनो विस्तार वधारे हो विस्तार की दृष्टिए सौथी वधारे विस्तार धरावतु राज्य तो क्यों आवशे? राजस्थान। क्यों आवशे? राजस्थान। तो राजस्थान ए विस्तार की दृष्टिए सौथी वधारे मोटू राज्य छे बराबर छे। तो आपणे खास याद रखवानुं कि वस्तीनी दृष्टिए पूछे तो उत्तर प्रदेश आवे अने विस्तारनी दृष्टिए पूछे तो कयो आवशे? राजस्थान बराबर छे। ओके चलो हवे आपणे आगळ जोईए कि भारतनी अंदर आवेलू रण बराबर छे। भारतमां आवेलू सौथी मोटू रण तो सौथी मोटू रण कयो छे? थोरનું રણ છે। કયું છે? થોરનું રણ એ ક્યાં આવેલું છે? તો રાજસ્થાન। આપણે ખાસ યાદ રાખીશું કે ભારતની અંદર સૌથી મોટું રણ છે થોરનું રણ જે રાજસ્થાનમાં આવેલું છે એટલે આપણે લખીશું થોરનું રણ જે રાજસ્થાનમાં આવેલું છે એ ભારતની અંદર સૌથી મોટું રણ એને ગણવામાં આવે છે। ત્યારબાદ આપણે આગળ જોઈએ કે સૌથી લાંબી નદી આ તો તમને બધાને ખબર છે બરાબર છે ને। ઓકે ભારતની અંદર સૌથી લાંબી નદી કઈ છે? તો તમે કઈ નદી લખો? ગંગા નદી। કઈ નદી? આપણે જે નદીને પવિત્ર ગણીએ છીએ એવી ગંગા નદી ભારતની અંદર સૌથી લાંબી નદી છે એટલે આપણો જવાબ અહીંયા આવશે ગંગા સૌથી લાંબી નદી। તો કઈ નદી આવશે? ગંગા બરાબર છે। તો આપણે ખાસ યાદ રાખવાનું છે। ચલો ત્યારબાદ આપણે આગળ જોઈએ કે ભારતની અંદર આવેલો સૌથી મોટો કિલ્લો બરાબર છે। તો કિલ્લો પણ આપણે બધાને ખબર છે બરાબર। દર 15મી ઓગસ્ટે દર 26મી જાન્યુઆરીએ આપણા
वडाप्रधान श्री त्या ए स्वातंत्र्य दिन के बीजा अन्य दिवसों ए आपणा देश माटे उजवे छे, जे आपणा देश ने आपणे सलामी आपी छे, जे आपणो आपणा भारत देश वती राष्ट्रध्वज फरकावामां आवे छे बराबर। एवो लाल किल्लो, ए लाल किल्लो ए सौथी मोटो किल्लो छे जे दिल्लीमां आवेलो छे बराबर छे। तो अहीं आपणे लखवानुं छे किल्लो, तो सौथी मोटो किल्लो तो छे लाल किल्लो। ए लाल किल्लो ए दिल्लीमां आवेलो छे, એટલે આપણે પૂછાય કે સૌથી મોટો જે કિલ્લો, તે કિલ્લો કયો છે? તો લાલ કિલ્લો જે આ દિલ્હીમાં આવેલો છે બરાબર છે। ચલો ત્યારબાદ આપણે આગળ જઈશું। તો સૌથી મોટી જેલ, સૌથી મોટી જેલ તેનું નામ છે તિહાર જેલ, તિહાર જેલ જે ન્યૂ દિલ્હીમાં આવેલી છે। એટલે આપણે અહીંયા લખવાનું છે સૌથી મોટી જેલ તો તિહાર જેલ જે ન્યૂ દિલ્હીમાં આવેલી છે બરાબર છે। સૌથી મોટી જેલ કઈ છે? તો તિહાર, તિહાર જેલ જે ન્યૂ દિલ્હીમાં આવેલી છે બરાબર છે। ચલો ત્યારબાદ આપણે લખવાનું છે સૌથી લાંબી નહેર બરાબર, સૌથી લાંબી નહેર, તો સૌથી લાંબી નહેર એ રાજસ્થાનમાં આવેલી છે બરાબર છે, જેનું નામ છે ઇન્દિરા ગાંધી નહેર। યાદ રાખજો બધા, ખાસ ભારતની અંદર સૌજો આ બે વસ્તુ આપણે ખાસ યાદ રાખવાનું છે કે સૌથી મોટી નદી શું છે? તો એ ગંગા નદી આવે બરાબર છે, પણ સૌથી સૌથી લાંબી નહેર છે, સૌથી લાંબી નદી, સૌથી લાંબી નદી ગંગા, પણ સૌથી લાંબી નહેર તો ઇન્દિરા ગાંધી નહેર જે રાજસ્થાનમાં આવેલી છે એ આપણે લખવાનું છે। તો સૌથી લાંબી નહેર ઇન્દિરા ગાંધી નહેર જે રાજસ્થાનમાં આવેલી છે બરાબર છે। તો આપણે આ રીતે લખવાનું છે, આ ખાસ આપણે યાદ રાખવાનું છે। ચલો ત્યારબાદ આપણે આગળની વાત કરીએ તો આવેલું છે હોસ્પિટલ બરાબર છે। તો હોસ્પિટલ ભારતની સૌથી મોટી હોસ્પિટલ, તો તમને પણ ખબર હશે અમદાવાદમાં આવેલી સિવિલ હોસ્પિટલ એ ભારતની સૌથી મોટી હોસ્પિટલ છે। એટલે આપણે કઈ લખવાની છે? સિવિલ હોસ્પિટલ અમદાવાદ એ ભારતની સૌથી મોટી હોસ્પિટલ ગણવામાં આવે છે। તો આપણે અહીંયા લખવાનું છે સૌથી મોટી હોસ્પિટલ, તો લખીશું આપણે સિવિલ, સિવિલ હોસ્પિટલ ક્યાં આવેલી છે? અમદાવાદ, ક્યાં આવેલી છે? અમદાવાદ બરાબર છે। તો આ રીતે આપણે લખવાનું છે। ચલો ભારતની અંદર આવેલું સૌથી મોટું શહેર જેમાં વસ્તી આપણને વધારે જોવા મળતી હોય, સૌથી મોટું શહેર ભારતમાં પણ કઈ દ્રષ્ટિએ? વસ્તીની દ્રષ્ટિએ સૌથી વધારે વસ્તી હોય એવું શહેર, તો કયું આવશે? મુંબઈ બરાબર છે, જે મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે એ મુંબઈની અંદર સૌથી વધારે વસ્તી આપણને જોવા મળે છે। એટલે આપણે અહીંયા જવાબ લખવાનું છે મુંબઈ, મુંબઈ એ મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે, એટલે મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું મુંબઈ એ મુંબઈની અંદર સૌથી વધારે વસ્તી ધરાવતું શહેર છે બરાબર છે। આપણે ખાસ યાદ રાખવાનું કે સૌથી વધારે વસ્તીની દ્રષ્ટિએ રાજ્ય તો ઉત્તર પ્રદેશ, સૌથી મોટું રાજ્ય વિસ્તારની દ્રષ્ટિએ તો રાજસ્થાન, એવી રીતે સૌથી મોટું શહેર એ વસ્તીની દ્રષ્ટિએ કોઈ હોય તો કયું આવશે? મુંબઈ આવશે બરાબર છે। ચલો હવે આગળ જોઈએ આપણે સૌથી મોટું મંદિર બરાબર છે, ભારતમાં આવેલું સૌથી મોટું મંદિર તો એ કયું આવશે? અક્ષરધામ જે દિલ્હીમાં આવેલું છે બરાબર છે।
આપણે ગાંધીનગર એટલે કે ગુજરાતમાં પણ આપણું ગાંધીનગર અક્ષરધામ છે, બરાબર છે. એવી રીતે એના કરતાં પણ વધારે વિશાળ એવું અક્ષરધામ દિલ્હીમાં આવેલું છે. તો ભારતનું સૌથી મોટું મંદિર એ કયું છે? અક્ષરધામ મંદિર એ દિલ્હીમાં આવેલું છે. એ આપણે અહીંયા લખવાનું છે, અક્ષરધામ મંદિર દિલ્હી, સૌથી મોટું મંદિર અક્ષરધામ મંદિર જે દિલ્હીમાં આવેલું છે, બરાબર છે. તમારામાંથી ઘણા બધાની મુલાકાત પણ કદાચ લીધી હશે એ આપણે જાણી શકાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ સૌથી મોટી મસ્જિદ, બરાબર. સૌથી મોટું મંદિર પણ દિલ્હીમાં આવેલું છે અને સૌથી મોટી મસ્જિદ પણ દિલ્હીમાં જ આવેલી છે, જેનું નામ છે જામા મસ્જિદ. કયું નામ છે? જામા મસ્જિદ. એ પણ દિલ્હીમાં આવેલી છે. એટલે આપણે લખીશું જામા મસ્જિદ, એ પણ દિલ્હી, બરાબર. અક્ષરધામ મંદિર એ પણ દિલ્હી, જામા મસ્જિદ એ પણ દિલ્હી. તો આપણે ખાસ યાદ રાખવાનું કે ભારતનું સૌથી મોટું મંદિર દિલ્હી, ભારતની સૌથી મોટી મસ્જિદ એ પણ દિલ્હીમાં આવેલી છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે મીઠા પાણીનું સરોવર, બરાબર છે. તો મીઠા પાણીનું સરોવર એ આંધ્રપ્રદેશમાં આવેલું છે. ક્યાં આવેલું છે? આંધ્રપ્રદેશ રાજ્યમાં આવેલું છે, જેનું નામ છે કોલેરુ. કોલેરુ એ આંધ્રપ્રદેશમાં આવેલું એ મીઠા પાણીનું સરોવર છે. તો આપણે લખીશું કોલેરુ, કોલેરુ એ આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશ રાજ્યમાં આવેલું કોલેરુ એ મીઠા પાણીનું સૌથી મોટું સરોવર છે, બરાબર. એ આપણે ખાસ યાદ રાખવાનું. પછી ખારા પાણીનું સરોવર, ભારતમાં આવેલું સૌથી મોટું ખારા પાણીનું સરોવર તો એ ચિલકા સરોવર છે, અને ચિલકા સરોવર એ ઓરિસ્સામાં આવેલું છે, બરાબર છે. જો મીઠા પાણીનું સરોવર પૂછે તો એમાં શું આવશે? કોલેરુ, જે આંધ્રપ્રદેશમાં આવેલું છે. પરંતુ ખારા પાણીનું સરોવર પૂછે તો એ ચિલકા સરોવર છે, જે ઓરિસ્સામાં આવેલું છે. એટલે અહીંયા લખીશું ચિલકા સરોવર, ચિલકા સરોવર, ચિલકા સરોવર ક્યાં આવેલું છે? તો એ આપણે લખવાનું છે ઓરિસ્સા, ઓરિસ્સાની અંદર ચિલકા સરોવર આવેલું છે, બરાબર છે. ચલો ત્યારબાદ આપણે આગળ જોઈએ. તો આગળ આપેલું છે ધોધ, બરાબર. સૌથી મોટો ધોધ તો એ જાગડો ધોધ છે. કયું નામ છે? જાગો. જાગડો ધોધ એ કર્ણાટકમાં આવેલો છે. એટલે ભારતનો સૌથી મોટો ધોધ તમને પૂછાય તો કયો લખવાનો છે? જાગડો ધોધ, જે કર્ણાટકમાં આવેલો છે. એટલે અહીંયા આપણે લખવાનું છે ધોધ, તો જાગડો ધોધ જે કર્ણાટકમાં, કર્ણાટક રાજ્યમાં આવેલો છે, બરાબર છે. એ આપણે ખાસ યાદ રાખવાનું. પછી સૌથી મોટી પોસ્ટ ઓફિસ, તેને આપણે નામ આપ્યું છે જીપીઓ, બરાબર. સૌથી મોટી પોસ્ટ ઓફિસ એ મુંબઈની અંદર આવેલી છે, બરાબર. જીપીઓ મુંબઈ, એટલે લખીશું પોસ્ટ ઓફિસ જીપીઓ, બરાબર, જે મુંબઈની અંદર આવેલી છે, બરાબર. પછી સૌથી મોટી ટાવર તો આપણા બધાને ખબર છે, આગ્રાનો તાજમહલ, બરાબર. આગ્રાનો તાજમહલ એ સૌથી મોટી ટાવર છે. એટલે લખવાનું છે તાજમહલ, તાજમહલ જે આગ્રામાં આવેલો છે એ સૌથી મોટી ટાવર છે. પછી છે સંગ્રહસ્થાન, તો સંગ્રહસ્થાન સૌથી મોટું કોલકાતામાં આવેલું છે, બરાબર. ઇન્ડિયન મ્યુઝિયમ, જેનું નામ છે ઇન્ડિયન મ્યુઝિયમ, જે કલકત્તામાં આવેલું છે, એ ભારતનું સૌથી મોટું સંગ્રહસ્થાન છે, બરાબર છે. એટલે અહીંયા આપણે લખીશું સંગ્રહસ્થાન, તો ઇન્ડિયન, ઇન્ડિયન મ્યુઝિયમ, ઇન્ડિયન મ્યુઝિયમ જે કોલકાતામાં આવેલું છે.
तो विद्यार्थी मित्रों आपणे आ रीते सामाजिक ज्ञानी सामान्य ज्ञानी अंदर आपणे आजे भारत में सौथी मोटू शू छे बराबर छे एनो आपणे अभ्यास कर्यो। फरी एक बार आपणे जोई लईए कि सौथी मोटू राज्य वस्तीनी दृष्टिए तो उत्तर प्रदेश, सौथी मोटू राज्य विस्तारनी दृष्टिए तो राजस्थान, सौथी मोटू रण थारनू रण जे राजस्थान में आवेलू छे, सौथी मोटी नदी तो ये गंगा नदी, सौथी लांबी नदी तो ये गंगा नदी, पछी सौथी मोटो किल्लो तो ये लाल किल्लो जे दिल्ली में आवेलो छे, सौथी मोटी झेल तो तिहार झेल जे न्यू दिल्ली में आवेली छे, सौथी लांबी नहर तो इंदिरा गांधी नहर जे राजस्थान में आवेली छे, सौथी मोटी हॉस्पिटल तो सिविल हॉस्पिटल जे अमदावाद में आवेली छे, सौथी मोटू शहर तो ये मुंबई जे महाराष्ट्र में आवेलू छे, सौथी मोटू मंदिर तो अक्षरधाम मंदिर जे दिल्ली में आवेलू छे, सौथी मोटी मस्जिद तो ये जामा मस्जिद जे दिल्ली में आवेली छे, सौथी मोटू सरोवर मीठा पानी तो कोलेरू जे आंध्र प्रदेश में आवेलू छे, सौथी मोटू खारा पानी सरोवर तो चिल्का सरोवर जे ओरिस्सा में आवेलू छे, सौथी मोटो धोध तो कयो छे जागनो धोध जे कर्नाटक में आवेलो छे, सौथी मोटी पोस्ट ऑफिस तो जीपीओ ए मुंबई नी अंदर आवेली छे, सौथी मोटी कबर तो ताजमहल ए आगरा में आवेलो छे, अने सौथी मोटू संग्रहस्थान इंडियन म्यूजियम जे कलकत्ता में आवेलू छे। तो विद्यार्थी मित्रों आ रीते आपणे सामान्य ज्ञानना हवे आजे आपणे अभ्यास कर्यो माहितीनो, એ માહિતીના અભ્યાસ પરથી તમને અમુક પ્રશ્ન વૈકલ્પિક એમસીક્યુએસ પ્રશ્નો પૂછવામાં આવશે, એ એમસીક્યુએસ જે પ્રશ્નો છે એ તમારે જ્યારે પણ વર્કશીટ તમને મોકલવામાં આવે ત્યારે તમારે લખીને મોકલવાની છે। અત્યારે આપણી એક્ઝામનો સમયગાળો ચાલે છે, ગૂગલ ફોર્મનો ટેસ્ટ અત્યારે ચાલે છે, એટલે આપણે કોઈ હોમવર્ક તમને મોકલતા નથી, પણ જ્યારે પછી નેક્સ્ટ ટાઈમની અંદર જ્યારે પણ તમને આવા પ્રશ્નો પૂછવામાં આવે એવા પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે, બરાબર છે। તો આ રીતે આ વિડીયો બરાબર ધ્યાનથી જોજો અને ભારતમાં સૌથી મોટું શું આવેલું છે એની માહિતી તમારે મેળવવાની છે। અસ્તુ, જય હિન્દ, જય ભારત।